नमस्कार मित्रों, हूँ काजल रामाणी आपनु स्वागत करू छू अमारी चेनल मां। मित्रों, आज फरी एक सत्य घटना आपनी समक्ष रजू करवी छे, तो चालो शुरू करिए आजनी वात। ताजू ताजू फ्रूट लई लो, द्राक्ष केळा मोसंबी लई लो। कमला भाभी बोलिया, आ द्राक्ष केम आपी 70 रुपयानी किलो? अरे एटलो भाव होतो हशे? बधा लूटवा ज बैठा छे, 50 रुपयानी किलो देवी होय तो दे, अमे रोजना ग्राहक छीए। ना मासी, એટલી તો ન પોસાય, 60 રૂપિયા આપજો બસ, બોલો કેટલી તોલું? ફેરિયાએ ભાવ ઉતાર્યો એટલે માસી કે, ના ભાઈ રહેવા દે, દ્રાક્ષ ખાટી છે ને ભાવ પણ વધારે છે, હવે તો 50ની 2 કિલો આપવી હોય તો આપ, નહીંતર અમે બધી જ બહેનો જતી રહીએ છીએ, કોઈ તારી લારી પરથી નહીં લે। બધી બહેનોને જતી જોઈને ફેરિયો કહે, માસી નહીં પોસાય, ચાલો બસ 100 આપી દેજો, હું 2 કિલો કરું। કમલા ભાભી કહે, સારું ચલ, હવે અમને બધાને કરી દે। બધા બહેનો ખુશ થતા ઘરે ગયા। કમળા ભાભીનું અમારી સોસાયટીમાં ઘર ભાવતાલમાં તો જાણે એને પીએચડી કરેલું હતું। બધી જ વસ્તુ કસી કસીને લેવાની આદત, ફેરિયાઓ તો લૂંટવા જ બેઠા હોય છે, અને જે ભાવ કે એનો અડધો ભાવે વસ્તુ માંગવાનું, એવું એમનું સાદું ગણિત। સોસાયટીની બહેનો પણ કમળા ભાભીને પ્રોત્સાહન આપે, એમને તો વગર મહેનતે સસ્તા ભાવે બધું મળી જતું, કોને ન ગમે। ફેરિયો ફ્રૂટ લઈને અમારી બાજુએથી નીકળ્યો। મેં ફ્રૂટ લીધા અને કેટલા પૈસા આપવા એ પૂછ્યું। ફેરિયો કહે, એક તમે છો કે જે હું કહું છું એ પૈસા આપી દો છો, અને એક પેલા બહેન જે મગજ ખરાબ કરી નાખે છે ભાવ કરાવીને। મેં ફેરિયાને પાણી આપ્યું ને કહ્યું, ભાઈ બધા સરખા ન હોય, જેવી જેવીની આદત। ફેરિયો કહે, ના બહેન, મને બીજા ફેરિયાઓએ અહીં આવવાની ના પાડી કે અહીં એક બહેન બહુ જ ભાલતાલ કરાવે છે, ના જઈશ, પરંતુ આજે મારી દીકરીને તાવ આવે છે, એને દવાખાને લઈ જવાની હતી। બીજી સોસાયટીમાં ફર્યો, પરંતુ એટલા પૈસા ન ભેગા થયા તો થયું અહીં જ ફરી લઉં, ને 2-4 પૈસા ભેગા થાય, ચાલો બહેન હવે હું નીકળું છું, બીજી સોસાયટીમાં આટો મારતો આવું। મેં કહ્યું, અરે ભાઈ ઊભા રહો, હજુ મારે બીજા ફ્રૂટ પણ લેવાના છે। પૈસા આપીને હું સ્કૂલ જવા લાગી। રસ્તામાં કમળા ભાભી મળ્યા, મને કહે, તું અમારી સાથે જ આવીને ફ્રૂટ લેતી હોય તો સસ્તામાં મળી જાય, એકલા લઈ લે તો એ આપને છેતરી લે છે। હું કંઈ ન બોલીને હસતા હસતા નીકળી ગઈ। સાંજે સ્કૂલથી પાછી ફરી, ભાભીને બીજી બહેનો ઓટલા બેઠક કરીને બેઠા હતા। કમળા ભાભી કહે છે, કાલે તમે ડોમિનોઝમાં ગયા હતા, પીઝા ખાવાની ખૂબ જ મજા આવી। સરિતા ભાભી કહે છે, પણ એ તો બહુ જ મોંઘા આપે છે, હું તો ઘરે જ બનાવી લઉં છું। કમળા ભાભી કહે છે, અરે પરંતુ ટેસ્ટ કેટલો મસ્ત હોય છે, ઘરે એવા ક્યાં બને છે, અમારા ઘરે તો બધાને બહુ જ ભાવે। મંજુ તો કાલે ક્યાં ગઈ હતી દીપને લઈને, પાણીપુરી ખાવા ગયા હતા? મંજુ ભાભી કહે, ના રે ના, દીપને તાવ હતો, હું ડૉક્ટર પાસે ગઈ હતી, ફીસ તો જોવો, ડૉક્ટરે 500 વિઝિટ કરી લીધી છે, બીજા એટલા જ દવાના ગયા। કમળા ભાભી કહે, હા એટલા તો થાય જ ને, પરંતુ આપણું છોકરું પણ સાજું થઈ જાય છે ને, બીજું શું, હવે મારાથી ન રહેવાયું। મેં કમળા ભાભીને પૂછ્યું, કેમ ભાભી, તમે પીઝા ખાવા ગયા હતા કે ભાવતાલ ન કરાવ્યો? તમે તો એક્સપર્ટ છો ને, તમે કીધું હોત તો જરૂર પૈસા ઓછા કરી દેત, ને મંજુ ભાભી તમે પણ ડૉક્ટરને સમજાવી શક્યા હોત કે તમે તો એમના રોજના ગ્રાહક છો, તો પૈસા વધુ કેમ લ્યો છો? બધા મને જોવા લાગ્યા। કમળા ભાભી બોલ્યા, પણ ત્યાં તો એવું થોડી ના ચાલે, એ લોકોનો ભાવ તો ફિક્સ હોય છે, ન ઉતરે, ડૉક્ટરને કોઈ થોડી ના કહે કે પૈસા ઓછા કર, એ તો જે કહે તે આપવા જ પડે, રાખીને કોઈ ખોટી દવા આપી દે તો આપણે ધંધે લાગી જઈએ। મેં કહ્યું, બરાબર ભાભી, કાલે મારી સાથે બહાર આવશો, મારે ખરીદી કરવા જવું છે। કમળા ભાભી ખુશ થતા કહે છે, હા હા કેમ નહીં, સવારે 9 વાગ્યે હું ફ્રી થઈ જઈશ, પછી આપણે જઈશું, તારે જે વસ્તુ લેવી હોય તે હું તને ભાવતોલ કરીને સરખા ભાવે કરાવી આપીશ। બીજા દિવસે હું ભાભીને લઈને બજારમાં ગઈ, અમે વસ્તુ જોતા હતા, ત્યાં ફુગાવાળો નીકળ્યો, મને કહે, બેન એક ફુગ્ગો લઈ લો, મેં તને ના પાડી, ત્યાં મારી નજર તેની સાથેના છોકરા પર પડી, મેં ભાઈ પાસેથી ફુગ્ગા લીધા અને પેલા છોકરાને બિસ્કીટનું પેકેટ આપ્યું। થોડા આગળ વધ્યા, એક નાની છોકરી રમકડા લઈને બેઠેલી હતી, મેં તેની પાસેથી થોડા રમકડા લીધા, કમળા ભાભી ભાવ કરાવવા લાગ્યા, મેં ના પાડી, પછી ત્યાંથી અનાથ આશ્રમમાં ગઈ, બધા છોકરાઓ તો જાણે અમારી રાહ જોઈને જ ઊભા હતા, દોડીને એમને વળગી પડ્યા, હું એમના માટે રમકડા મીઠાઈ પુસ્તકો લાવી હતી એમને આપ્યા, કમળા ભાભી શાંતિથી જોતા હતા, અમે સાંજે સુધી ત્યાં રહ્યા, રમ્યા જમ્યા મસ્તી કરી, બહુ જ મજા કરી। સાંજે હું ને ભાભી ઘરે જતા હતા, રસ્તામાં ફ્રૂટવાળો ફેરિયો મળ્યો, બહુ જ આગ્રહ કરીને અમને એના ઘરે લઈ ગયો, મને કહે, બેન તમે તે દિવસે પૈસા આપ્યા હતા ને તેનાથી હું મારી દીકરીની સારવાર કરાવી શક્યો, તમારો ખૂબ ખૂબ આભાર। મેં કીધું, ના ભાઈ
એ તારા હકનું હતું, તારી મહેનતનું હતું, તારી દીકરીને કામે ન મોકલતો, એને ભણાવજે, ફીસના પૈસા ઘટેલો મને કહે છે. હુંને ભાભી ત્યાંથી નીકળીને ઘરે જવા લાગ્યા. ભાભી કંઈ બોલતા જ ન હતા. મેં પૂછ્યું, શું થયું? તમને એમ થતું હશે ને કે હું પૈસા વધુ વાપરું છું, પૈસાનો બગાડ કરું છું, કરકસરથી ઘર ચલાવતી નથી, પણ હું પહેલેથી આવી જ છું. મને પાપાએ જે શીખવ્યું છે કે જરૂરિયાતમંદની હંમેશા મદદ કરવાની. હા, હું ડોમિનોઝ કે હોટલમાં જમવા નથી જતી, પરંતુ અનાથ આશ્રમમાં જવું પસંદ કરું છું. કમળા ભાભી કહે, ના વિશાખા, તું સાચી છો. આજે તારી સાથે આખો દિવસ પસાર કરીને તે મારી આંખો ખોલી દીધી છે. તે દિવસે જરૂર નહોતી તો પણ ફ્રૂટવાળાને મદદ કરવા તે વધુ ફ્રૂટ લીધું. પેલા ફુગાવાળાને રમકડા વેચતી છોકરી પાસેથી અનાથ આશ્રમના બાળકો માટે વસ્તુઓ લીધી. એ તો દુકાન કે મોલમાંથી પણ લઈ શકતી હતી, પરંતુ તે એવું ન કર્યું. હા ભાભી, એ બધા ખુદદાર માણસો હતા. એમને એમ જ પૈસા આપીએ તેનું સમાન ઘવાત, એમને ભીખ આપી કહેવાત, અને એમ પણ કદાચ મફતના પૈસાની આદત પડી જાત ને. ને ભાભી, આ લોકો તો રોજનું કમાઈને ખાવાવાળા લોકો છે. એમની પાસેથી ભાવતાલ કરાવીને પણ શું કરવાનું? એ લોકો કેટલી મજૂરી કરીને પેટ પૂરતું કમાય છે, ને આપણે મોલમાં કે હોટલમાં જઈએ છીએ ત્યાં આપણને ખબર હોય છે કે મોંઘું જમવાનું હોય છે, ટેક્સ હોય છે, છતાંય પણ આપણે ત્યાં ભાવ નહીં કરાવતા. જ્યારે શાકવાળા કે ફેરિયાવાળાને આપણે પૈસા ઉતારવાનું કહીએ છીએ, ને એમને એવું પણ કહીએ છીએ કે તમે લૂંટવા જ બેઠા છો. જ્યારે ખરી રીતે જોવા જઈએ ને તો આ વિદેશની કંપની અહીં ફૂડ ચેઇન ખોલીને આપણા પૈસા એમના દેશમાં લઈ જાય છે, એમનો દેશ સદ્ધર બનાવે છે. આપણા દેશના લોકો તો ગરીબીમાં રહે છે. કમળા ભાભી કહે છે, હા વિશાખા, તારી વાત સાચી છે. આજે આપણે બધા પેપ્સીને કોકાકોલા પીવા કરતાં શેરડીના કે મોસંબીનો રસ પીએ ને તો આપણા જ લોકોની કેટલી મદદ થાય. તે આજે મારી આંખો ખોલી દીધી છે. હું પણ તારી જેમ જ બીજા જરૂરિયાતની મદદ કરીશ, ને નાના લોકો પાસે તો ભાવતાલ બિલકુલ નહીં. મિત્રો, વાત પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.